કર્યા 3 સેક્શનમાં વચ્ચેવાળા સેક્શનમાં લેસ ઇન્ક્લુડ કરી આપણે. હવે જે પહેલું સેક્શન છે એ બીજાની નીચે. જે આ લેસ છે એમાં પહેલું સેક્શન ઉપર, બીજું સેક્શન નીચે. જે આ ત્રીજું સેક્શન છે એ પહેલાની નીચે. હવે જે આ લેસ છે એ ઉપરવાળી નીચે જશે અને નીચેવાળી ઉપર આવશે. આ નીચેવાળી ઉપર આવી, ઉપરવાળી નીચે ગઈ. હવે આ જે બીજું સેક્શન હતું એ ત્રીજાની નીચે. પાછું ક્રોસ કરવાની. જે નીચેવાળી છે ઉપર આવશે, ઉપરવાળી નીચે જશે. જે આ પહેલું સેક્શન છે એ પાછું નીચે.